હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું મકાઈના ભજીયા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને વરસાદની સિઝનમાં એને ખાવાની મજા જ બમણી થઈ જાય છે। આજે આપણે એક નવી રીતે એને બનાવશું, જે સ્વાદમાં એકદમ વધારે ટેસ્ટી લાગશે। અને આજે આપણે એમાં બેસન બિલકુલ પણ યુઝ નહીં કરીએ, વગર બેસને આપણે આ ભજીયા એકદમ ક્રિસ્પી બનાવશું। તો ચલો મકાઈના ભજીયા બનાવવાની સામગ્રી જોઈ લઈએ। મકાઈના ભજીયા બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલી કાચી મકાઈના દાણા લીધા છે અને જે મેઝરમેન્ટ કપ આવે છે એનાથી જ મેં 1 કપ માપ્યા છે। પલાળેલી ચણાની દાળ લીધી છે મેં 4 મોટી ચમચી જેટલી, અને ચણાની દાળને મેં ફક્ત 2 જ કલાક પહેલાં પાણીમાં પલાળી હતી, કારણ કે એકદમ વધારે ફૂલવી ના જોઈએ, સહેજ જ ફૂલવી જોઈએ ત્યાં સુધી જ આપણે એને પલાળવાની છે। 4 થી 5 કલાક માટે આપણે એને બિલકુલ નથી પલાળવાની। એક નાની સાઇઝનો મેં કાંદો લીધો છે। પલાળેલી મગની દાળ લીધી છે 2 મોટી ચમચી જેટલી, એને મેં બસ અડધો કલાક પહેલાં જ પાણીમાં પલાળી હતી। આપણે એને પણ સહેજ ફૂલે ત્યાં સુધી જ પલાળવાની છે, વધારે મોટી નથી કરવાની ફૂલાવીને। ઝીણા સમારેલા લીલા મરચાં 3 નંગ જેટલા, અડધા ઇંચનો આદુનો ટુકડો, ઝીણા સમારેલા લીલા ધાણા 1 મોટી ચમચી, મીઠું લીધું છે મેં સ્વાદ મુજબ, હળદર લીધી છે અડધી ચમચી, અને હિંગ લીધી છે મેં 1/4 ટીસ્પૂન જેટલી। સૌથી પહેલાં મેં એક મિક્સરનો જાર લઈ લીધો છે, જેમાં આપણે કાચી મકાઈના દાણા એડ કરીશું। આ બાફેલી મકાઈના દાણા નથી, કાચા જ છે। ચણાની દાળ એડ કરશું। આ બધું આપણે હલકું ગગરું જ પીસવાનું છે। મગની દાળ પણ એડ કરી દઈશું। આદું અને લીલા મરચાં પણ નાખી દઈશું। હવે આપણે વગર પાણીએ જ આને સહેજ ગગરું પીસી લેવાનું છે। તમે જોઈ શકો છો કે વગર પાણી યુઝ કરીએ જ મેં એને સહેજ ગગરું પીસી લીધું છે। આની આપણે બિલકુલ પેસ્ટ નથી બનાવવાની, અને પાણી એડ કરવાની આમાં સહેજ પણ જરૂર નહીં પડે, કારણ કે મકાઈના દાણા એડ કર્યા હતા એટલે ઇઝીલી પીસાઈ ગયું છે। તો હવે આપણે એક બાઉલની અંદર આને કાઢી લઈએ। તો આ જુઓ, વગર પાણીએ પીસ્યું છે તો પણ એક એટલું ઢીલું છે। તો હવે આપણે આની અંદર કાંદા નાખી દઈશું, ઝીણા સમારેલા, લીલા ધાણા નાખશું, સ્વાદ મુજબ મીઠું નાખશું, મીઠું તમે ચાખીને પછી પણ નાખી શકો છો, હિંગ નાખશું, હળદર નાખશું, હવે આપણે હાથથી જ બધું સારી રીતે મિક્સ કરી લઈશું। આપણે આમાં ગરમ તેલ કે બેકિંગ સોડા કંઈ પણ એડ કરવાની જરૂર નથી, તો પણ એ ખૂબ જ ક્રિસ્પી બનશે। તો આને આપણે પૂરા 2 મિનિટ સુધી સારી રીતે ફેંટવાનું છે। આ રીતે મેં આને 2 મિનિટ સુધી સારી રીતે ફેંટી લીધું છે। તો હવે આપણે ગરમ તેલમાં આ રીતના નાના નાના ભજીયા બનાવશું। તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું। તેલ ગરમ થઈ જાય એટલે આપણે નાની નાની સાઇઝના આમાં ભજીયા મૂકવાના છે, અને આપણે એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરીશું। એકદમ નાની સાઇઝના ભજીયા હું અહીંયા મૂકું છું। વચ્ચે વચ્ચે આપણે એને આ રીતે હલાવતું રહેવાનું છે, જેથી બધી તરફથી સરસ ફ્રાય થઈ જાય। તો સ્લો ફ્લેમ ઉપર આપણે આને લાઇટ બ્રાઉન કરી લઈશું। તમે જોઈ શકો છો કે આપણા જે ભજીયા છે લાઇટ બ્રાઉન થઈ ગયા છે, સ્લો ફ્લેમ પર એને ફ્રાય કર્યા છે। તો હવે આને આપણે એક ટિશ્યુ પેપર પર કાઢી લઈશું। આ રીતે તમે આ ભજીયા, મકાઈના ભજીયા એક વખત જરૂરથી ટ્રાય કરો, એ ખૂબ જ ટેસ્ટી લાગશે। અને આ જે ભજીયા છે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ હોય છે। તો બાકીના પણ સેમ આ જ રીતે હું બનાવી લઈશ। ફ્રેન્ડ્સ, આપણા મકાઈના ભજીયા બનીને તૈયાર છે। તમે પણ આ ચોમાસામાં આ રેસીપીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો। તો એક ભજીયું હું તમને તોડીને પણ બતાવું છું। આ જુઓ, ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને છે। મેં આને કાંદા અને ફ્રાય કરેલા મરચાં સાથે સર્વ કર્યું છે। તમે પણ આ રેસીપીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે।
જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.